મહાદેવ મિત્રો આવી ગયા છીએ આજે આપણે બીજી સાઈડે, જ્યાં આપણે જરી આજે ગાળી છે, જોઈ રહ્યો છો તમે. અહીંયા આવે છે યુરિનલ, આ રીતે આપણે એની જરી ગાળી છે. મિત્રો વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીંયા આવવાની છે સાદી ઇન્ડિયન શીટ. અહીંયા આગળ જોઈએ તો આ આવશે જનરલ ગેંડી. અહીંયા આગળ જોઈએ તો અહીંયા આવવાનું છે વાસણ. અહીંયા આવવાની છે જનરલ ગેંડી. મિત્રો આવી નવી રીતે સાથ સહકાર આપતા રહેજો. થેન્ક યુ.